સુરવીરતાની વાતો, કારણ અહીંયા પાઘડીઓ વાળા ઘણા બેઠા છે એટલે કે અંગ્રેજોને આવ્યું નહીં કરી નહીં મારા વાળાને વાત, નહીતર આ જન્મણ જેવી જાતને રહેવા નો દેત રામડો. સાહેબ ઈ સુરા વીર વછરાજ આપા દેવાય મહારાણા પ્રતાપ સાહેબ ઈ રણે ચડે અને ગીગા બાપુ બારોટ રામવાડા સપાકરાનું વર્ણન કરતા કે છે કે સુરા કેવી રીતે રણે ચડે. જાત કમાણી કરી ખાય ઈ શીની જાત, જાત કમાણી કરી ખાય ઈ શીની જાત, આ ભૂખો રે પણ ખડ નો ખાય ઈ શીની જાત. સાહેબ આ સુરોની ધરતી છે, કારણ કે મરેલ માલ ગોલણ ગાડા ભરે, મરેલ માલ ગોલણ ગાડા ભરે પણ જીવતા બાવડું નો જલાય ઈ શીની જાત. આવા હાવજ મળ્યા છે એટલે હાંડા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થઈ હાક બાગ છૂટા સી કાળ જાડે બચતા પે નાગ જાણે કુટા આસમાન કેતા ફૂટ્યા જમીતા જાણા ફાના ચેક વાળા ભલે કાળા વેર જાગે પાડો વાળા રંગ કાળા પૂર ફોજાળા ઉઠેલા વાળા વાદળના નોર પડે પડે બંધ કરી એને વાગરણે તૂર કે કોણ જણીતી ગડી રણકી પાખર કણી જણીતી જખર કાતો ઉઠિયા જોડાર રણકી સિંધવર રગ રણકી ઉઠિયા રોગ રણકી મામલે કરે હુરા માર માર હનુમત ઘૂમવાને લંકા ડાળે જેમ દયા વેરી હુંડા વાળા તો કર્યા એક મેક તોરા દીએ ગામડામાં લૂંટવાને પાડે દાડા મારી ગમ રોડી તો કર્યા એક મેક લડ્યા હલ્લી મેદાનમાં તે યમનની ફોજ અમે વરવાને હાલ્યા સાઈ મુગલની ફોજ એકલો ટોટી કરાણા અટક્યો એક કવિના તપુના મંડાળ મંડા રાજપૂતી ફોજ માટે તપુના મંડાળ મંડા રાજપૂતી ફોજ માટે કોઈ લડ્યા રણવક મહાદેવ નામધારી મહાદેવ નામધારી મહાદેવ નામધારી. ભાઈ જેમ વાત કરે ને કે સાહેબ સાહિત્ય છે એટલા માટે આપણી સંસ્કૃતિ હજી સુધી જીવતી છે, એટલા માટે આ ભાઈની ફરમાઈશ બેન લઈ લેશે, મેં ઘણો ટાઈમ લઈ લીધો છે, બધાને ન્યાય મળે એટલા માટે.